ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું બજાર કરતાં એકદમ સસ્તી અને ચોખ્ખી 100% ખસ્તા ચાટની પૂરીની રેસીપી। તો આ પૂરી ખાવામાં એટલી ટેસ્ટી લાગશે કે તમે વારંવાર બનાવશો અને આ રીતે તમે આ ચાટની પૂરીને બનાવીને 1 થી 2 મહિના સુધી એરટાઇટ કન્ટેનરમાં ભરીને સ્ટોર પણ કરી શકો છો। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને ક્લિક કરજો, એટલે મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન્સ તમને ડાયરેક્ટ મળી જશે। તો ચાલો બનાવીએ। તો તેના માટે સૌથી પહેલાં આપણે પૂરીનો લોટ બાંધીને તૈયાર કરીશું। તો તેના માટે અહીંયા મેં 1 કપ જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે। આપણે જે રોટલી કરવા માટે યુઝ કરતા હોઈએ એ જ લોટનો યુઝ કરીશું અને સાથે તેમાં 2/3 કપ જેટલો મેંદો યુઝ કરીશું। તો અહીંયા તમે ફક્ત ઘઉંના લોટની કે પછી મેંદાના લોટની પૂરી બનાવવા માંગતા હોય તો એ રીતે પણ બનાવી શકાય, પણ આ રીતે થોડોક મેંદો અને ઘઉંનો લોટ મિક્સ કરવાથી એકદમ બજારમાં મળે છે તેવી જ આપણી ચાટની પૂરીનો ટેસ્ટ આવશે। હવે તેમાં અડધી ટીસ્પૂન અજમાને હાથેથી ક્રશ કરીને ઉમેરીશું। આ પૂરીમાં અજમાનો ટેસ્ટ એકદમ સરસ લાગશે। સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને હવે બજાર જેવી પૂરીનો કલર લાવવા માટે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું અને હવે આ રીતે આપણે વચ્ચે થોડો ખાડો કરી લઈશું અને હવે તેમાં મોણ માટે 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। અહીંયા તમે તેલની જગ્યાએ ઘીનો યુઝ પણ કરી શકો છો। તો આ પૂરી બનાવવામાં તમારે મોણનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, એટલે પૂરી એકદમ સરસ ખસ્તા બનશે। અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું, જેનાથી આપણો લોટ મોણ સાથે એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે અને આપણો લોટ એકદમ સરસ ક્રમ્બલી બનશે। તો અહીંયા મેં મોણને બધા જ લોટમાં એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે અને આ રીતે આપણે લોટને ભેગો કરીએ તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે તેનો શેપ બને છે। તો તમારા લોટમાં આ રીતનું મોણ હોવું જરૂરી છે, તો તમારી પૂરી એકદમ સરસ ખસ્તા બનીને તૈયાર થશે। હવે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને સેમી સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરીશું। તો અહીંયા આપણે આ પૂરી માટે વધારે પડતો સોફ્ટ પણ નહીં અને વધારે પડતો કઠણ પણ નહીં, એ રીતનો સેમી સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરવાનો છે। તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતનો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે અને આપણો લોટ એકદમ સરસ સેમી સોફ્ટ બંધાઈને તૈયાર થયો છે। તો આટલો લોટ બાંધવામાં મારે અડધા કપ જેટલા પાણીનો યુઝ થયો છે। તો હવે તેને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, એટલે આપણો લોટ એકદમ સરસ રીતે સેટ થઈ જશે। હવે 10 મિનિટ પછી આપણે ફરીથી લોટને એકદમ સરસ રીતે મસળી લઈશું, એટલે એકદમ સ્મૂથ આપણો લોટ થઈ જશે અને વણતી વખતે એકદમ આસાનીથી આપણી પૂરી વણાઈને તૈયાર થશે। હવે લોટમાંથી થોડોક લોટ લઈને આપણે ભાખરીનું લૂ બનાવતા હોઈએ એ સાઈઝનું મોટું લૂ બનાવીને તૈયાર કરી લઈશું અને હવે લુઆને આપણે કોટ કરવા માટે થોડોક ઘઉંનો લોટ લઈશું અને આ રીતે આપણે તેને થોડાક ઘઉંના ડ્રાય લોટથી કોટ કરી લઈશું અને હવે બંને સાઈડથી તેને કોટ કરીને થોડુંક પ્રેસ કરી લઈશું અને હવે એકદમ પતલી રોટલી વણીને તૈયાર કરીશું। તો અહીંયા તમારે વણતી વખતે વધારે પડતા ડ્રાય લોટનો યુઝ નથી કરવાનો, આ રીતે ફક્ત એક જ વાર આપણે ડ્રાય લોટનો યુઝ કરીશું, એટલે એકદમ સરસ આપણી પાતળી રોટલી વણાઈને તૈયાર થઈ જશે। તમે જોઈ શકો છો પાટલા સાથે આપણો લોટ બિલકુલ પણ ચીપકતો નથી, તો એકદમ પાતળી રોટલી આપણે વણીને તૈયાર કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ સરસ રીતે આ રીતની પાતળી રોટલી વણીને તૈયાર કરી લીધી છે। તો હવે આપણી પૂરી તળતી વખતે બિલકુલ પણ ફૂલે નહીં, તેના માટે આ રીતે ફોર્કથી હોલ કરી લઈશું। તો આ રીતે ફોર્કથી હોલ કરવાથી આપણી પૂરી બિલકુલ પણ ફૂલશે નહીં અને એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે। તો અહીંયા પૂરીને કટ કરવા માટે મેં આ રીતનું એક ઢાંકણ લઈ લીધું છે। તો હવે આપણે બધી જ પૂરીને આ રીતે કટ કરી લઈશું। તો અહીંયા ચાટની પૂરી આ રીતની મીડિયમ સાઇઝની જ હોય છે, પણ જો તમારે એમનેમ ખાવા માટે મોટી બનાવવી હોય તો તમે મોટી સાઇઝની પૂરી પણ બનાવી શકો છો। તો બિલકુલ આ જ રીતે આપણે બધી પૂરીને કટ કરી લઈશું। તો આ રીતે બધી જ પૂરી કટ થઈ જાય એટલે એક્સ્ટ્રા લોટને આપણે આ રીતે નીકાળી લઈશું અને બીજી પૂરી બનાવતી વખતે તેનો ફરીથી યુઝ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ એવી આપણી પાતળી પૂરી વણાઈને તૈયાર થઈ છે। તો આ જ રીતે તમારે પૂરીને વણીને તૈયાર કરવાની છે। તો આ રીતે આપણે બધી રોટલી વણતા જઈશું અને આ રીતે પૂરીને કટ કરતા જઈશું। તો અહીંયા તમારે સાથે સાથે પૂરીને તળતા પણ જવાનું છે, એટલે આપણી પૂરી બિલકુલ પણ ડ્રાય નહીં થઈ જાય।
તો અહીંયા મેં આ રીતે બીજી રોટલી વણીને પણ પૂરીને કટ કરીને તૈયાર કરી લીધી છે. તો આ રીતે આપણે પહેલાં 2 રોટલી વણીને પૂરીને કટ કરી લઈશું અને હવે તેને તળવા માટે લઈ લઈશું. અહીંયા આપણે પૂરીને તળવા માટે તેલને મીડિયમ જ ગરમ કરીશું. તેલ મીડિયમ ગરમ થઈ જાય એટલે આપણે આ રીતે પૂરી ઉમેરતા જઈશું. તો તમે જોઈ શકો છો આપણે પૂરી ઉમેરીએ ત્યારે આ રીતે થોડા થોડા તેલમાં બબલ્સ આવે છે. તો આ જ રીતનું તમારું તેલ ગરમ થયેલું હોવું જોઈએ. તો એકવારમાં કડાઈમાં જેટલી સમાય એટલી બધી જ પૂરી આપણે તેલમાં ઉમેરી દઈશું. તો જેમ જેમ આપણે પૂરીને તેલમાં ઉમેરતા જઈશું તેમ તેમ આપણી બધી જ પૂરી આ રીતે તેલની સપાટી ઉપર આવવા લાગશે. તમે જોઈ શકો છો આપણી બધી જ પૂરી આ રીતે તેલની સપાટી ઉપર આવી ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને જારાથી અલટતા પલટતા જઈને લાઇટ યલો કલરની થાય ત્યાં સુધી તેને તળી લઈશું. તો આ પૂરીને તળાતા એકદમ ઓછો સમય લાગે છે. તો જ્યાં સુધી એકદમ સરસ રીતે આપણી બધી જ પૂરી ક્રિસ્પી અને લાઇટ યલો કલરની ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને આ રીતે અલટતા પલટતા જઈને તળી લઈશું. તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણી બધી જ પૂરી એકદમ સરસ ક્રિસ્પી થઈને લાઇટ યલો કલરની થઈ ગઈ છે. તો હવે તેને પ્લેટમાં નીકાળી લઈશું અને બિલકુલ આ જ રીતે આપણે બાકીની બીજી બધી જ પૂરીને તળીને તૈયાર કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ પૂરીને આ રીતે તળીને તૈયાર કરી લીધી છે. તો હવે એકદમ બજાર જેવી આપણી ચટપટી ચાટની પૂરી બનાવવા માટે આપણે ઉપરથી થોડોક સંચળ પાવડર ઉમેરીશું. તો આ રીતે થોડોક સંચળ પાવડર ઉમેરવાથી ચાટની પૂરીમાં તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. અને હવે આ રીતે સંચળ પાવડર ઉમેરી દીધા પછી ઉપરથી આપણે થોડોક ડ્રાય મેંગો પાવડર એટલે કે આમચૂર પાવડર ઉમેરીશું. આમચૂર પાવડર અને ચાટ મસાલાથી આપણી આ પૂરીનો ટેસ્ટ એકદમ સરસ ચટપટો લાગશે. અને હવે આ રીતે ઉપરથી ચાટ મસાલો પણ આપણે થોડોક સ્પ્રિંકલ કરી દઈશું. અને હવે ચાટ મસાલો ઉમેરી દીધા પછી આપણે ઉપરથી થોડુંક લાલ મરચું પાવડર ઉમેરીશું. તો અહીંયા લાલ મરચું પાવડર તમારે એકદમ ઓછું લાઇટ દેખાય એ જ રીતનું ઉમેરવાનું છે. અને હવે બધા જ મસાલાને આપણે પૂરી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણી એકદમ ટેસ્ટી એવી ચાટની પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે તમે પૂરી બનાવીને તેને 1 થી 2 મહિના સુધી એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી શકો છો. અને જ્યારે પણ ચાટ પૂરી કે સેવ પૂરી ખાવાનું મન થાય ત્યારે એકદમ ઝડપથી બનાવી શકો છો. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટનને ક્લિક કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.